નમસ્કાર, હું છું પ્રકાશ સોની અને આપ જોઈ રહ્યા છો વિસનગર કે ન્યૂઝ। આવો જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ। હવે વિસનગરમાં જ વિશાળ રેન્જમાં લાઈવ ડિસ્પ્લે સાથેનો ડબલ ડેકર એસી શોરૂમ એટલે જ ઓમકાર પ્લાયવુડ એન્ડ હાર્ડવેર। અહીંયા તમને નેચરલ વિનિયર, ઇમ્પોર્ટેડ લેમિનેટ, પીવીસી ગ્લાસ લેમિનેટ, ફૂલ રેન્જમાં ડેકોરેટિવ તમામ પ્રોડક્ટો હાજર સ્ટોકમાં જોવા અવશ્ય પધારો। ચારકોલ, ઇકોસ્ટોન, સિમેન્ટ સીટ, ઇમ્પોર્ટેડ 3D વોલપેપર, મેજિક વોલપીસ અને સેફ લોકર્સ જેવી વિવિધ પ્રોડક્ટ તમને ઓમકારમાં જ જોવા મળશે। ફેન્સી હાર્ડવેર, ફેન્સી રોઝ હેન્ડલ અને ફેન્સી બાથરૂમ એસેસરીઝનો ખજાનો એટલે જ ઓમકાર। સવાલા દરવાજા બસ સ્ટેન્ડ સામે વિસનગર। મહેશ પટેલ, હર્ષદ પટેલ। વિજાપુર તાલુકાના પામુલ ગામના કમ્યુનિટી હોલમાં યુથ ક્લબ પામુલ અને વિસનગર વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન તારીખ 31/1/2021ને રવિવારે કરવામાં આવ્યું હતું। પામુલ ગામના સ્વર્ગવાસી શેઠ શ્રી જીવનભાઈ મગાભાઈ ચૌધરીની સ્મરણાંજલિ નિમિત્તે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું। આ રક્તદાન શિબિરમાં વોલન્ટરી બ્લડ બેંકના પ્રમુખ રાજુભાઈ કે પટેલ, કીર્તિભાઈ પટેલ કલાનિકેતન, રમેશભાઈ પટેલ સ્વાગત, મહેન્દ્રભાઈ પટેલ કમાણા, પીસી પટેલ, દિનેશભાઈ દરજી માસ્ટર, નટુભાઈ પટેલ સદુટલા અને પામુલ ગામના આયોજકોમાં શ્રી સંજયભાઈ ચૌધરી, રાજુભાઈ ચૌધરી, મુકેશભાઈ ચૌધરી, શૈલેષભાઈ ચૌધરી, યોગેશભાઈ ચૌધરી, ભરતભાઈ ચૌધરી અને હસમુખભાઈ ચૌધરી હાજર રહ્યા હતા। આ રક્તદાન શિબિરના દાતા તરીકે ડોક્ટર અંકિત કુમાર લવજીભાઈ ચૌધરીનો ઉમદા ફાળો રહ્યો હતો। રક્તદાન શિબિરમાં ગામના યુવાનોએ રક્તદાન કરવા માટે ભારે ઉત્સાહ બતાવ્યો હતો અને ગામની બહેનો પણ રક્તદાન કરવા માટે ઉત્સાહભેર જોડાઈ હતી। પામોલના દાનવીર શેઠ શ્રી જીવનભાઈ મગાભાઈ ચૌધરીની સ્મરણાંજલિ નિમિત્તે સતત 8મી વાર આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું। દર વર્ષે આ દિવસે ગામના યુવાનો બહાર ગામ ગયા હોય તો પણ રક્તદાન કરવા ઉત્સાહભેર આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે। આ અંગે વોલન્ટરી બ્લડ બેંકના પ્રમુખ શ્રી રાજુભાઈ કે પટેલે જણાવ્યું હતું કે ખરેખર અહીંયા આવીને અમને તો એવું લાગ્યું કે આ ટીમ જો કાયમ અમે આવી રીતે સાથ સહકાર આપશું તો અમારા બ્લડ બેંક જે અમની ઈચ્છાઓ છે અમને ઓર જુસ્સો વધશે અને અહીંયા આટલી મોટી સંખ્યામાં લગભગ 100 ઉપર બ્લડ આજે બોટલ ભેગી થશે અને એમની એ ટીમની એવી પણ અમને અમને ગમે ત્યારે જરૂર પડે બ્લડ તો અમને તમે જાણે જોઈન કરશો ત્યારે અમે કેમ્પ ઊભો કરી દઈશું। ગમે તેવો સહકાર જોશે તો અમે આપીશું। અને આ ગામની જે બધી એકતા લાગે મેં બધા મળ્યો વડીલોને તો ખરેખર આ ગામની એટલી બધી એકતા આના પરથી શીખ લેવા જેવી છે। તો દરેક કામ હોય એમની વાડી બનાવી હોય, બીજા કોઈ પ્રોગ્રામો હોય, રાજકીય હોય તો પણ એમને દેશભાવ વગરની આ ગામની એકતાથી મને બહુ આનંદ થયો। ખરેખર આ ગામ બહુ સુંદર છે, બધાના વિચારો પણ સારા છે, બહુ મને આનંદ થયો અને આવો સહકાર યુવાનો જોયું તમને રાજુભાઈ કાયમ મળતો નથી। અમારી ટીમને પણ બ્લડ બેંકની એક જુસ્સો વધારે એમની એ બધાની ગામનો સંજયભાઈની આખી ટીમનો એનો બધો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ પણ અમને આવો સહકાર મળતો રહે એવી આશા રાખું। અને આજે આ આખું બ્લડ ડોનેશન કેમ્પ એમની ખરેખર જાગૃત કરવાનું કામ અને બહેનો પણ એટલા પ્રમાણમાં આવે છે એટલે ખરેખર સારી બાબત કહેવાય। ખરેખર અત્યારના સુધીના અમારા દાતા ડૉક્ટર અંકિતભાઈ ચૌધરી હાલ ઓસ્ટ્રેલિયા છે। ખરેખર એ વિચારોથી કે એમને યુવાનો પ્રોત્સાહિત કરતા નથી, તમે કરતા રહો જે કામ હોય મારું અમે હાજર છીએ। ત્યાંથી ગામ માટે પણ આટલા સરસ વિચારો કરવા એ સારી મોટી વાત છે। દાતાનો પણ અમારો ખૂબ આભાર અમારા ટ્રસ્ટી અને અમારા ટીમ જે રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું તેમને બ્લડ બેંક તરફથી સ્વૈચ્છિક રક્તદાન અભિનંદન પત્ર પણ આપવામાં આવ્યો હતો। આજની આ રક્તદાન શિબિરમાં 110 જેટલી બોટલ રક્ત એકઠું થયું હતું। પામોલ યુથ ક્લબના સભ્યોએ આ રક્તદાન શિબિરને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી। આ અંગે શ્રી સંજયભાઈ ચૌધરીએ માહિતી આપી હતી। આજથી લગભગ 10 વર્ષ પહેલાં ગામના વડીલો અને યુવાનો બધાના માર્ગદર્શનથી એક યુથ ક્લબ પામોલની રચના અમે કરેલી અને એના દ્વારા અમે આ સતત 8મી વાર દર વર્ષે એવરેજ અમે 100 બોટલ ઉપર રક્તદાન કરીએ છીએ। એટલે અમારે 8મો બ્લડ કેમ્પ છે તો અમે અત્યાર સુધી 800થી ઉપર બ્લડ ડોનેશન કેમ્પ કરી અને અમે માનવ સેવાના મોટા કામો સહભાગી થયા છીએ। અમારા ગામના પામોલ ગામના જીવનભાઈ માધાભાઈ ચૌધરી સ્વર્ગસ્થ શેઠશ્રી કે માત્ર ચૌધરી સમાજના નહીં પણ દરેક સમાજમાં એમને વર્ષો પહેલાં બહુ મોટું દાન કરેલું છે
અને 1985માં એમને રાષ્ટ્રપતિ એવોર્ડ એક ઉદ્યોગપતિ તરીકે બી મળેલો છે. તો અમે એ 2000ની સાલમાં એમનું દેહાંત થયેલું છે, તો એમના સ્મરણાર્થે દર વર્ષે આ સતત 8મી રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ. એનાથી એમને જે માનવ સેવાના કાર્યો કરતા હતા એના લીધે અમને બી પ્રેરણા મળી છે. તો એમના માધ્યમથી અમે સતત 8મો બ્લડ કેમ્પ કરી રહ્યા છીએ અને એના લીધે સમાજના યુવાનો અને બીજા દરેકના લીધે બી અમને ફાયદો થાય છે. અને વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના સાથે જ અમારું સંકલન છે. અમારો 8મો બ્લડ કેમ્પ છે. રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને પ્રોત્સાહન રૂપે આકર્ષક ભેટ યાદગીરી રૂપે આપવામાં આવી હતી. વિસનગર કે ન્યૂઝના આજના સમાચાર. વિસનગર નગરપાલિકાની ગત ચૂંટણીઓમાં વાતાવરણ જુદું હતું ત્યારે ભાજપને ઉમેદવારો શોધવા નીકળવું પડ્યું હતું અને તોય ઉમેદવારો જડતા નહોતા. પણ આ વખતે પરિસ્થિતિ જુદી છે અને આ વખતે ચૂંટણી લડવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. સૌ કોઈને ભાજપની ટિકિટ લેવી છે, પણ જે કાર્યકરોએ કટોકટીના સમયમાં પક્ષને વફાદાર રહી ચૂંટણી લડવા આગળ આવ્યા હોય તેમની કદર પણ કરી આ વખતે તક આપવી જોઈએ. ગત 2015માં ચૂંટણીના સમયે ભાજપની ઉમેદવારી માટે જે અવદશા હતી તેના કરતાં આજે વાતાવરણ જુદું જોવા મળી રહ્યું છે. ખરેખર તો કોઈ પણ પક્ષ હોય પણ તેમના પાયાના કાર્યકરો અને ઉમેદવારોએ પક્ષ માટે કટોકટીના સમયમાં પક્ષ માટે ઉમેદવારી કરી હોય તેની અવગણના ના કરવી જોઈએ. આવો આપણે આજે રાજેશભાઈ હિંગુના પત્ની મીનાબેન અને રાજેશભાઈ હિંગુને મળીએ. મારું નામ મીનાબેન રાજેશભાઈ હિંગુ છે. હું જ 2015માં જ ઉમેદવાર થયેલી છું. અમે 4 જણા રહેલા છે, પીનાબેન, ભાવનાબેન અને હર્ષદભાઈ. અમે 4 જણાએ કટોકટીમાં બહુ જ ઓલું કર્યું છે. અમને ઘણા લોકોએ જ અમને ધમકીઓ આપી છે, પણ તોય અમે એ વખત ખરી ધમ ઊભા રહ્યા છીએ. તો અમારી જોડે અન્યાય ન થાય એવું કંઈક તમે કરો. ભાઈ, હું 2015ની સાલમાં હું ભાજપનો જૂનો કાર્યકર્તા છું. 30 વર્ષથી જનસંઘની ઓફિસ કઈ જગ્યાએ હતી એ મને ખબર છે. તો અગર જનસંઘનું નાયકનું ઘર હતું તો જનસંઘની ઓફિસ હતી, ત્યારનો હું કાર્યકર્તા છું. પણ ગઈ વખતે હમણાં પાર્ટીએ મને ફોન કર્યો કે ભાઈ રાજુભાઈ તમે અહીંયા આવો, તમારા ઘેરથી ન કહો તમે કોઈ ફોર્મ ભરો નગરપાલિકાનું. એટલે અમે પક્ષના વફાદાર તરીકે મને પંચીલ બોલાયો. પંચીલ બોલાવી મારા ઘેરથી મીનાબેન રાજુભાઈનું ફોર્મ ભરાયું. અમે ઉમેદવારી કરી. અમે પછી અમારું ફોર્મ અમારી ટિકિટ ફાઇનલ થઈ ગઈ અને અમે ગયા પછી ફોર્મ ભર્યા પાલિકામાં. એ પછી અમે પ્રચારમાં નીકળ્યા, અમારા ઉપર પથરા માર્યા અને ગયા સોમવારના પ્રચારમાં એ પથરાનું છે. આ વખતના સોમવારના પ્રચારમાં મીનાબેન હિંગુને 1005 મત મળેલા છે, હર્ષદભાઈ પટેલને 1005 મત મળ્યા છે અને પીનાબેન શાહના 1100 મત મળ્યા છે. અમારે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ અમને આદેશ કર્યો કે રાજુભાઈ તમારે 2015માં ઇલેક્શન લડવાનું છે, એટલે અમે કાર્યકર્તા તરીકે 30 વર્ષથી મારું નામ નહીં તો મારા મિસિસનું મીનાબેન રાજુભાઈ હિંગુ એનું નામ મૂકીને અમે ઇલેક્શન લડ્યા. અમારા પાટીદાર સમાજનો કોઈ ઉમેદવાર નહોતો મળતો, એટલે હર્ષદભાઈ પટેલ, પીનાબેન શાહ, મીનાબેન હિંગુ અને ભાવનાબેન ગોસ્વામી આવી કટોકટીમાં અમે ઇલેક્શન લડ્યા હતા. તો હમણાં ખરેખર ભારતીય જનતા પાર્ટી જો સત્યના સાથે ચાલતી હોય તો અમારો મીનાબેન હિંગુને સત્યનો ન્યાય આપે. 30 વર્ષથી અમારી જોડે અન્યાય ના થાય એવું કાર્ય કરજો. અમે આશા રાખીએ છીએ. અમારે નગરપાલિકાની સેવા કરવા જવું છે. આ એરિયામાં ગટરનું કામ હોય, પાણીનું કામ હોય, મારા એરિયાના સોસાયટીના મતદારો મને યાદ કરી હું બોર ઉપર જઈ પાણીનો પ્રશ્ન સોલ્વ કરું છું, ગટરના ઢાંકણા નખાવું છું. મારી દુકાન ઘરે ગટરનું નાકડું તૂટી ગયું હોય તો છતાં હું તો આવી સેવાના કાર્ય હું કરું છું. ભારતીય જનતા પાર્ટીને નમ્ર વિનંતી કે મીનાબેન હિંગુ ગઈ વખતે લડ્યા હતા એને સાચો ન્યાય મળે. વિસનગરમાં આટલો વિશાળ ફર્નિચર શોરૂમ અને એ પણ સરળ હપ્તે મળે છે. તમારા મકાનને સજાવતા પહેલાં ઉમા ફર્નિચરની મુલાકાત અવશ્ય લેજો. તમારા મકાનના માપ મુજબ ફૂલ ઓન બ્રાન્ડના સોફા બનાવી આપવામાં આવશે. અહીં તમને સોફાની અવનવી ડિઝાઇનની વિશાળ રેન્જ જોવા મળશે. વિસનગરના ઉમા ફર્નિચરમાં બ્રાન્ડેડ કંપનીનું ફર્નિચર તમને અમદાવાદ કરતાં સસ્તું મળશે. અહીં તમને ડબલ બેડ, ડાઇનિંગ ટેબલ, આકર્ષક ટીપોઈ, બેડરૂમ સેટ, ટીવી યુનિટ, રિવોલ્વિંગ ચેર અને ઓફિસ ટેબલની વિશાળ રેન્જ જોવા માટે અવશ્ય પધારો. કમાણા 4 રસ્તા પાસે મધુરમ કોમ્પ્લેક્સના ઉપરના માળે SK કોલેજની બાજુમાં વિસનગર. મોબાઈલ નંબર 97279
91,999. કોરોના વાયરસના સંક્રમણ ઉપર નિયંત્રણ માટે સરકારશ્રી દ્વારા રસીકરણ રૂપી નિર્ણાયક પ્રહારની ચાલી રહેલી પ્રક્રિયામાં સમગ્ર રાજ્યમાં સતત બીજા દિવસે પણ 50,000થી વધુ આરોગ્ય ખાતાના વર્કરો, નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરોને રસી આપવામાં આવી હતી. શહેરની નૂતન જનરલ હોસ્પિટલમાં પણ ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તથા હેલ્થ વર્કરોને રસીકરણનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો. જ્યારે આજે નૂતન જનરલ હોસ્પિટલના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલને પણ આ રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર પંકજભાઈ નિંબાલકર, વૈભવીબેન પંડિત, ડોક્ટર જયવદન પટેલ, ડોક્ટર પારુલબેન પટેલ અને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જોશી સાહેબ પણ હાજર રહ્યા હતા. આ અંગે પ્રકાશભાઈ પટેલે માહિતી આપી હતી કે ભારત સરકાર દ્વારા આરોગ્ય વિભાગ દ્વારા ભારત દેશમાં કોરોનાના સંક્રમણની સામે દરેક નાગરિકને રોગપ્રતિકારક શક્તિ વધે એના માટે કોરોનાનું વેક્સિનેશનનો કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ હતો. નૂતન જનરલ હોસ્પિટલની અંદર પણ વિસર્ગના નાગરિકોને અને ખાસ કરીને કોરોના વોરિયર્સ અને ફ્રન્ટ લાઇન વોરિયર્સ કે જેમાં સૌ પ્રથમ ડૉક્ટર, પેરામેડિકલ સ્ટાફના દરેક સભ્યોને વેક્સિનેશન શરૂ કરવામાં આવ્યું હતું. નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજના તમામ ડૉક્ટરો અને પેરામેડિકલ સ્ટાફને પહેલા ફેઝની અંદર કોરોના વેક્સિનેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાત સરકારના વધુ આદેશ પછી પોલીસ વર્કર્સ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને પણ વેક્સિનેશનનો કાર્યક્રમ શરૂ થયો હતો. ત્યારબાદ આજે કોરોના વોરિયર્સ અને ફ્રન્ટલાઇન વોરિયર્સની અંદર સંસ્થાના પ્રમુખ તરીકે મેં આજે વેક્સિનેશન મને આપવામાં આવ્યું છે અને આ વેક્સિનેશન આપ્યા પછી મને કોઈ પણ જાતની તકલીફ અત્યારે દેખાતી નથી અને રસી આપી એનો પણ ખ્યાલ હજી સુધી બહુ મોટી પ્રમાણમાં કંઈ ખબર પડતી નથી. અને આ વેક્સિનેશન પ્રોગ્રામ પછી કોરોના સામે શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિનો વધારો થવાનો છે, જેથી કરીને મારા ભારત દેશના નાગરિકોને, ખાસ કરીને ઉત્તર ગુજરાતના નાગરિકોને વિનંતી છે કે વેક્સિનેશન કાર્યક્રમની અંદર મોટા પ્રમાણમાં આપણે સૌ જોડાઈએ અને આપણા ભવિષ્ય માટે, આપણા સ્વાસ્થ્ય માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે વેક્સિનેશન એ ખૂબ જરૂરી છે. અને આના અંદર કોઈ પણ આડઅસર હજી સુધી કોઈનામાં જોવા મળી નથી. લગભગ અમારા બધા જ ડૉક્ટર મિત્રોએ આ વેક્સિનેશન કાર્યક્રમમાં ભાગ લીધો છે અને રસી એમને આપવામાં આવી છે. એમને પણ અત્યાર સુધીની અંદર કોઈ પણ જાતની આડઅસર જોવા મળી નથી. આપણી ભારત દેશની અંદર બનેલી વેક્સિનેશન, આપણી વેક્સિન એ ખૂબ જ સારા પ્રમાણમાં અને ગુણવત્તાયુક્ત હોય દરેક નાગરિકને વેક્સિનેશન કાર્યક્રમમાં જોડાઈ અને રસી લેવા મારી આપ સૌને વિનંતી છે. વિસનગર શહેરમાં આટલા સસ્તા ભાવે ફ્લેટ ક્યાંય જોવા નહીં મળે. સરકારની ₹2,68,000ની સબસિડી પણ મળશે. ફ્લેટ ખરીદવાનું સરળ બને તે માટે બેંક ઓફ બરોડા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને HDFC આમાંથી કોઈ પણ બેંકમાં હોમ લોન ઉપલબ્ધ છે, જે ઓછા વ્યાજ દરે મળી રહેશે. ચારે બાજુ હવા ઉજાસવાળા ફ્લેટ અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બાંધકામ કરેલ છે. હવે જૂજ ફ્લેટ જ બાકી છે, પછી પાછળથી પછતાવો થશે. હજુ પણ સમય છે, બુકિંગ કરાવી લેજો. વિસનગર શહેરની મધ્યમાં અમદાવાદ, ગાંધીનગર કે વિજાપુર જવા માટે સરળતાથી બસ મળશે. આવડા મોટા ફ્લેટ એકદમ નજીવી કિંમતમાં મળતા હોય તો પછી બીજે ક્યાં જોવાની જરૂર છે? તો આજે જ પધારો. કૃષ્ણકુંજ અપાર્ટમેન્ટ, દીપડા દરવાજા બહાર, પોપટલાલજીના મંદિરની સામે, વિસનગર. આવો અમારી નવી કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટના અંદર, જે અમદાવાદ, ગાંધીનગર અને માણસા જવા માટે સ્ટેન્ડની સગવડ, સાથે સાથે વિજાપુર, હિંમતનગર અને અમદાવાદ જવા માટે સ્ટેન્ડની સગવડ, સાથે સાથે સિટીની મધ્યના અંદર આદર્શ હાઈસ્કૂલ, લાવાડી બસ સ્ટેશન અને SK કોલેજ એકદમ નજીક, સારામાં સારી જગ્યાએ અમે સ્કીમ મૂકી છે. સાથે સાથે 2 BHK 134 વાનું બાંધકામ અને 1 BHK 109 વાનું બાંધકામ. આવો, પધારો, અમારી કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટના અંદર આવશો અને જોશો કે આવી નવી જેવી કિંમતના અંદર આટલા મસ્ત સુપર ફ્લેટ મળે છે. તમે આવો અને દેખો અમારી સ્કીમના અંદર. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની 94 294 35 034, અલ્પેશ બારોટ 93 774 26 544. વિસનગર કે ન્યૂઝ.